ક્લાસીસ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો આજે આપણે આ ચતુષ્કોણ ABCD આપેલા છે અને ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધવાનું છે. તો પહેલા મિત્રો આપણે અહીંયા ચતુષ્કોણ દોરી દઈએ એટલે આપણને પરફેક્ટ ખબર પડે કે આપણે શું કરવાનું છે મિત્રો. તો A ના યામ કેટલા છે? -4 -2. B ના યામ કેટલા છે? -3 -5. C ના યામ કેટલા? 3 અને -2. અને D ના યામ કેટલા છે? 2 અને 3. ચારે ચાર શિરોબિંદુના યામ આપેલા છે. E ના યામ -4 -2, B ના યામ -3 -5, C ના યામ 3 -2, D ના યામ 2 અને 3. તો આપણે મિત્રો શું કરવાનું છે? આ ચતુષ્કોણનું અંદરનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો એક ક્ષેત્રફળ શોધવા માટે આપણે શું કરશું મિત્રો? કોઈ પણ બે ત્રિકોણ આપણે બતાવવાના. બે ત્રિકોણ લેવું. તમે આમ લેવું કે આમ લેવું? તમે આમ લીધું. ચાલો વિકર્ણ દોરી કાઢીએ. તો આપણે આની આગલા લેક્ચરમાં આપણે શું જોયું યુટ્યુબના કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ શોધેલું. અહીંયા ત્રિકોણ કેટલા છે? બે છે. આનું ક્ષેત્રફળ શોધવાનું, આનું ક્ષેત્રફળ શોધવાનું. બેનો શું કરવાનો? સરવાળો કરવાનો. તો આ ચતુષ્કોણમાં ચાર શિરોબિંદુ આપેલા છે. ચાર શિરોબિંદુ પરથી ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવું હોય તો પહેલા આપણે મિત્રો વિકર્ણ રચી દેવાનો. વિકર્ણ રચો એટલે આપણને બે ત્રિકોણ મળશે. ત્રિકોણ ABC અને ત્રિકોણ ADC. આ બે ત્રિકોણનું આનું ક્ષેત્રફળ અલગ શોધીએ, આનું ક્ષેત્રફળ અલગ શોધીએ અને બંનેના ક્ષેત્રફળનો શું કરીએ? સરવાળો કરીએ. એટલે આપણે આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળી જાય. તો પહેલા મિત્રો જોઈ લો. પહેલા હું સાઈડ પર દોરીશ મિત્રો. આ જે છે આ જો A કેટલો? -4 -2, B -3 -5 અને C 3 અને -2. ચાલો તો પહેલા હું ABC નું ક્ષેત્રફળ શોધીશ. પહેલા મિત્રો કયું શોધીશ? ABC નું ક્ષેત્રફળ શોધીશ. રેડી? તો ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું? 1/3 x1 કૌંસમાં y2 - y3, x2 કૌંસમાં y3 - y1 અને x3 કૌંસમાં y1 - y2. રેડી? માનાંક પૂરો. આ મિત્રો આપણે આગળના લેક્ચરની અંદર આ સૂત્ર મેં બધું ડિટેલમાં તમને સમજાવ્યું. બરાબર છે? તો ત્રિકોણ પહેલા ABC નું ક્ષેત્રફળ શોધ, ત્યાર પછી આપણે ADC નું ક્ષેત્રફળ શોધશું, પછી એ બંને ક્ષેત્રફળનો શું કરવું? સરવાળો કરશું. એટલે આ આપણું થઈ જશે. ચાલો હવે ત્રિકોણ ABC માટે આ x1 y1, x2 y2, x3 y3. રેડી? હા, તો આ કિંમત આમાં મૂકી દઈએ. ચાલો તો ABC. ચાલો x1 કેટલો? -4. x1 કેટલો? -4. ચાલો y2 -5 +2. ચાલો x3 કેટલો? 3. x2 કેટલો? -3. y3 - y1 -2 +2. આની માઈનસ અને આ પણ માઈનસ +2. ચલો x3 કેટલો? 3 કૌંસમાં y1 - y2 -2 અને +5. રેડી? માનાંક પૂરું. માનાંક શું? પૂરું. ચલો રેડી? ફરી x1 કેટલો? -4, y2 - y3 -5 +2, x2 કેટલો? -3, y3 - y1 -2 x3 કેટલો? 3 y1 - y2 +5. રેડી? આ માઈનસ અને માઈનસ +5. ચાલો હવે આમાં કઈ ડાયરેક્ટ જ છે. 4 5 માંથી 3 જાય કેટલો રે? -3 -7 5 માંથી 3 -4 -3 -2 ઉડી ગયા એટલે 0, -2 માંથી +2 ઉડી ગયા એટલે 0 અને 3 5 માંથી 2 જાય કેટલા રે? +3. રેડી? ચાલો સહી જરા પૂરી થઈ ગઈ છે મિત્રો. થોડું ઝાકું દેખાશે. -4 -5 માંથી 3 -3 2 માંથી 2 જાય એટલે 0, -2 માંથી 5 જાય કેટલા રે? 3 અને આ 3 બેઠા. ચાલો હવે જોજો.
1 દુતિયાંશ માઇનસ માઇનસ પ્લસ 4 તાલી 12 3 ગુણ્યા 0 0 અને 3 તાલી 9 3 તાલી 9 ચલો 1 દુતિયાંશ 9 ને 12 ને 9 કેટલો થાય 21 12 ને 9 કેટલા થાય 21 એટલે માનક ની બહાર નીકળેલી 21 ના છેદમાં 2 કોણ a b c નું ક્ષેત્રફળ કેટલું આવ્યું 21 ના છેદમાં 2 હવે સેમ આપણે adc નું ક્ષેત્રફળ શોધીએ મિત્રો અને adc નું ક્ષેત્રફળ શોધ્યા પછી એમાં abc ના ક્ષેત્રફળનો સરવાળો કરીએ એટલે આખા ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને શું મિત્રો મળી જાય રેડી ચાલો હવે હું adc નું ક્ષેત્રફળ શોધવા માટે મિત્રો જરાક બોર્ડ નાનું છે એટલે જરાક એડજસ્ટ કરીશ ચાલો કોનું સૂત્ર શોધીએ adc 1 દુતિયાંશ 1 દુતિયાંશ adc 1 દુતિયાંશ માનાંકમાં adc અથવા acd જે લખો લખાય 1 દુતિયાંશ માનાંકમાં હવે તમે આને મિત્રો જે લખો એ લખાય તમે આને x1 y1 x2 y2 x3 y3 આપી શકો છો અથવા આને x3 y3 અને x2 y2 જે આપે તે બધો જવાબ સરખો જ આવે મિત્રો કોઈ ફરક પડે નહીં ચાલો 1 દુતિયાંશ સૂત્ર શું x1 કૌંસમાં y2 માઈનસ y3 સેમ વત્તા x2 કૌંસમાં y2 માઈનસ y1 સેમ x3 કૌંસમાં y1 માઈનસ y2 સેમ રેડી ખ્યાલ આવ્યો મિત્રો ચાલો હવે આપણે જોઈએ 1 દુતિયાંશ ચાલો હવે adc માટે 1 દુતિયાંશ x1 કેટલો -4 ચાલો -4 y2 કેટલો -2 -3 -2 -3 ચાલો x2 કેટલો આના માટે x2 કેટલો 3 ચાલો x2 ચાલો x2 ને તો આને પછી કોણ આવે y3 y3 x2 સોરી અહીંયા x3 y3 y1 અને આ y1 ગયા સેરી x2 કોણ 3 x2 કોણ 3 y3 y1 y3 કેટલો 3 માઈનસ માઈનસ પ્લસ 2 ચાલો x3 હવે x3 કયો 2 y1 y2 y1 કેટલો -2 અને y2 કેટલો +2 ફરી એકવાર ચેક કરી લે કઈ ભૂલ થઈ હોય તો મારી ચાલો 1 દુતિયાંશ x1 કેટલો -4 y2 y3 y2 -2 y3 -3 રેડી x2 કેટલો 3 x2 કેટલો 3 y1 y3 y1 y3 કેટલો 3 y1 કેટલો -2 x3 કેટલો 2 x3 કેટલો 2 y1 y2 -2 રેડી ચાલો હવે જોઈ લો મિત્રો 1 દુતિયાંશ ચાલો હવે ડાયરેક્ટ મિત્રો -3 ને -2 -5 -3 ને -2 -5 માઈનસ માઈનસ પ્લસ એટલે 5 ચોક 20 ડાયરેક્ટ -3 ને -2 -5 ગુણ્યા -4 માઈનસ માઈનસ પ્લસ 5 ચોક 20 રેડી ચાલો હવે મિત્રો જોજો પ્લસ 3 ને 2 5 5 તાલી 15 3 ને 2 5 તાલી 15 ચાલો -2 + 2 ગયા -2 + 0 0 + 2 કેટલા 0 એટલે લખવાની જરૂર નથી -2 + 2 ગયા 0 0 ગુણ્યા 2 0 એટલે 3 ને 2 5 તાલી 15 અને આ 20 ચાલો કેટલા થયા 1 દુતિયાંશ કેટલા થાય 35 ના છેદમાં 2 કેટલા આવે 35 ના છેદમાં 2 રેડી 20 ને 15 કેટલા 35 ના છેદમાં 2 એટલે અહીંયા કોણ ABC બરાબર 35 ના છેદમાં 2 આ ABC નું ક્ષેત્રફળ કેટલું આવ્યું 35 ના છેદમાં 2 રેડી હવે શું લખીએ કે ચતુષ્કોણ ABCD નું ક્ષેત્રફળ એટલે ADC નું ક્ષેત્રફળ કેટલું આવ્યું 34 એટલે કે આ કેટલું આવ્યું 35 ના છેદમાં 2 આ વિસ્તાર અને આ વિસ્તાર કેટલો આવ્યો 21 ના છેદમાં 2 એટલે ABCD નું ક્ષેત્રફળ કોનો સરવાળો ABCD નું ક્ષેત્રફળ બરાબર શું ABC વત્તા ADC ABC વત્તા શું ADC વત્તા શું ADC આ ABC
ABC વત્તા ABC. ચાલો ABC કેટલો આવ્યો 21 ના છેદમાં 2. ABC કેટલો 21 ના છેદમાં 2 અને ADC કેટલો આવ્યો 35 ના છેદમાં 2. બરાબર. માટે છેદ છેદ કેવા સરખા, છેદ છેદ કેવા સરખા, છેદ છેદ કેવા સરખા. અને 35 વત્તા 21, 35 ને 36, 36 ને 20, 46 ને 10, 56. આવ્યા 35 ને 36, છેદ છેદ સરખા, બે બે બેઠા. અને 35 ને 36, 36 ને 20, 46 ને 10, 56. માટે શું ABCD નું ક્ષેત્રફળ બરાબર કેટલો આવ્યો 28 નું 56. 2 તાલી 2 દુ 4 1 2 8 16. એટલે આખા ABC નું ક્ષેત્રફળ કેટલું આવ્યું 28. આખા ABC નું ક્ષેત્રફળ કેટલું આવ્યું 28. રેડી. ફરી ABC નું ક્ષેત્રફળ બરાબર ABC વત્તા ACD. ABC વત્તા ACD. ABC કેટલો 21 ના છેદમાં 2. ADC કેટલો આવ્યો 35 ના છેદમાં 2. 35 ના છેદમાં 2. છેદ છેદ કેવા સરખા, 21 ના 35 કેટલા 56 છેદમાં 2. 56 છેદમાં 2 કેટલા 28. એટલે આખા ABC નું ક્ષેત્રફળ કેટલું આવ્યું 28. તો મિત્રો આ રીતે ચતુષ્કોણની અંદર આપણે પહેલા વિકર્ણ દોરી કરવાનો અને બંનેના એટલે બે ત્રિકોણ બની જાય અને બંનેના ત્રિકોણના ક્ષેત્રફળ આપણે અલગ અલગ રીતે શોધી કાઢીએ અને પછી બંનેના ક્ષેત્રફળનો સરળ કરીએ એટલે આખા ABCD નું ક્ષેત્રફળ આવે. તો આશા રાખું છું કે આ ચોક્કસ તમને મિત્રો આ દાખલો આવડી ગયો હશે. થેન્ક યુ વેરી મચ.